કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, હું સંજય દવે ગુજ્જુ સંજયમાં આપ સર્વનું ફરીથી એકવાર સ્વાગત કરું છું। આજના આ વિડીયોમાં મિત્રો હું તમને એક ખૂબ જ વિશ્વસનીય પ્લેટફોર્મ વિશે જણાવીશ, જે પ્લેટફોર્મ ઉપર તમે સવાલ પૂછીને અને જવાબ આપીને પણ સારું એવું અર્નિંગ કરી શકો છો અને આ પ્લેટફોર્મમાં તમે કેવી રીતે જોઈન થઈ શકશો અને કેવી રીતે અર્નિંગ થઈ શકે છે। તો આ તમામ વિગતોને જાણવા માટે જોતા રહો ગુજ્જુ સંજય, તો ગુજ્જુ સંજય ઇઝ ઓન। આ વિડીયો શરૂ કરતા પહેલા આપ સર્વ મિત્રોને ખાસ વિનંતી છે, જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી કરી લો, કારણ કે અહીંયા તમને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને ટ્રસ્ટેબલ વિડીયો મળી જશે। તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરી લઈએ કે આ પ્લેટફોર્મ કયું છે। તો આ પ્લેટફોર્મ ઉપર મિત્રો જે હું તમને જણાવવાનો છું તે છે Quora, અને આ Quoraનું નામ તમે સાંભળેલ હશે અને ઘણા જ મિત્રો તેમાં જોડાયેલા પણ હશે, પરંતુ શરૂઆતમાં Quoraની અંદર સવાલ પૂછવાના અને જવાબ આપવાનું કોઈ પણ અર્નિંગનો સોર્સ ના હતો, પરંતુ હાલમાં જ Quora દ્વારા પાર્ટનર પ્રોગ્રામને લોન્ચ કરવામાં આવ્યો છે। તો તેમાં કેવી રીતે તમે જોઈન થઈ શકશો, કેવી રીતે અર્નિંગ થશે તેની વિશે પણ આપણે આગળ વાત કરશું। પરંતુ Quoraની વિશ્વસનીયતા વિશે વાત કરી લઈએ તો Quoraનો જે આ પ્લેટફોર્મ છે અથવા તો વેબસાઇટ છે તે ઘણા જ વર્ષોથી કાર્યરત છે અને ગ્લોબલી જો આ વેબસાઇટની રેન્કિંગ વિશે વાત કરીએ તો 81 મતલબ કે 81 નંબર આ જે વેબસાઇટ છે તેનો ઓલ ઓવર વર્લ્ડમાં આવે છે, મતલબ કે ટોપ 100માં આ વેબસાઇટનો સમાવેશ થાય છે। તમે વિચારી શકશો મિત્રો કે અત્યારે કેટલી બધી વેબસાઇટ ઇન્ટરનેટના પ્લેટફોર્મ ઉપર અવેલેબલ છે, આપણે તેની ગણતરી પણ કરી શકતા નથી, પરંતુ તેમાંથી આ વેબસાઇટ ટોપ 100ની અંદર આવે છે। મતલબ કે આ વેબસાઇટ ઉપર ખૂબ જ ટ્રાફિક છે, કોમ્યુનિટી પણ ખૂબ જ વધારે છે, તેની વિશ્વસનીયતા પણ ખૂબ જ એકદમ એક્યુરેટ 100% શ્યોર છે। પરંતુ અહીંયા તમે કેવી રીતે જોઈન થઈ શકશો, કેવી રીતે અર્નિંગ થઈ શકશે તે મને એવું લાગે છે કે કદાચ તમને ખ્યાલ નહીં હોય। તો સૌથી પહેલાં અહીં મિત્રો તમને જણાવી દઉં કે આ જે Quora પ્લેટફોર્મ છે અથવા તો વેબસાઇટ છે તે એક સવાલ પૂછવાની અને જવાબ આપવાનું એક પ્લેટફોર્મ છે, જેના ઉપર તમારા મગજમાં જે પણ હોય યુનિક સવાલ તે તમે પૂછી શકો છો અને કોઈએ પૂછેલા સવાલનો તમે જવાબ પણ આપી શકો છો। પરંતુ અહીંયા વાત કરી લઈએ મિત્રો કે ખાલી સવાલ પૂછવાથી અને જવાબ આપવાથી અહીંયા અર્નિંગ થતી નથી। અહીં અર્નિંગ કરવા માટે મિત્રો તમારે Quora જે પ્લેટફોર્મ છે તેમાં એને વેબસાઇટમાં જઈને લોગિન કરવું પડે છે, રજિસ્ટ્રેશન થવું પડે છે। પરંતુ મિત્રો અહીં આ જે Quoraની અંદર સવાલ અને જવાબ તમે આપો છો અથવા તો પૂછો છો તે એક યુનિકનેસ હોવો જોઈએ, કોઈ પણ વાહિયાત સવાલ પૂછવાનો રહેતો નથી, જે કોઈએ પણ સવાલ પૂછેલ નથી અથવા તો જે કોઈ પણ તમને સવાલ પૂછે છે તો તેનો સારું એવી રીતે એક્સપ્લેન કરીને અને એક યુનિક રીતે તમારે સવાલ પૂછવાનો છે, જેનાથી બીજા યુઝર્સ અને કોમ્યુનિટીને પણ ફાયદો થાય। તો એ રીતે અહીં જે Quora પાર્ટનર પ્રોગ્રામ છે અથવા તો Quoraનું પ્લેટફોર્મ છે તે કામ કરે છે। બીજી વસ્તુ મિત્રો કે અહીં અર્નિંગ તમને કેવી રીતે થાય છે, તો અહીં મિત્રો અર્નિંગ તમને જો કરવી હોય તો સૌથી પહેલાં મેં આગળ વાત કરી, તમારામાં કોઈ યુનિકનેસ હશે, તમે સારા રાઇટર છો અને સારું લખી શકો છો, તો તમે જેમ જેમ સવાલ પૂછશો સારા યુનિક, જેમ જેમ તમે સારા જવાબ આપશો તેમ તેમ તમારી સાથે કોમ્યુનિટી જોડાતી જશે, તમારી વિશ્વસનીયતા વધતી જશે અને તમારા જે સવાલ છે અથવા તો જવાબ છે ત્યાં વધારેમાં વધારે ટ્રાફિક આવશે અને જ્યાં તમને ટ્રાફિક મળે છે ત્યાં Quora દ્વારા અમુક એડવર્ટાઇઝમેન્ટ શો કરવામાં આવશે અને આ એડવર્ટાઇઝમેન્ટનું જે રેવન્યુ છે તેનું અમુક ટકા Quora રાખશે અને બાકીનું જે રેવન્યુ છે તે Quora તમને શેર કરી દેશે। તો આ જે રેવન્યુનો શેર પર્સન્ટેજ છે તે કેટલો હશે, કેવો હશે તે ટોટલી વસ્તુ Quora દ્વારા અત્યારે રિવીલ કરવામાં આવી નથી, પરંતુ મિત્રો જ્યારે પણ એનો ટોટલી કંપની દ્વારા ઇન્ફોર્મેશન લોન્ચ કરવામાં આવશે તો તેની વિશે પણ આપણે આગળ વાત કરશું। પરંતુ તમને ખ્યાલ છે કે યુટ્યુબમાં પણ આ રીતનું રેવન્યુ શેરિંગ છે। આ સિવાય ગૂગલ એડસેન્સને જોડીને તમે વેબસાઇટ અથવા તો યુટ્યુબમાં પણ અર્નિંગ કરી શકો છો, અથવા તો પ્લે સ્ટોરમાં તમે કોઈ એક એપ્લિકેશનને ડેવલપ કરી હોય તો તેમાં પણ તમે સારું એવું અર્નિંગ કરી શકો છો। પરંતુ અહીંયા તમને પણ ખ્યાલ છે કે ગૂગલ દ્વારા અમુક રેવન્યુ શેર અને પર્સન્ટેજ રાખવામાં આવે છે, બાકીનો મોટો હિસ્સો યુઝર્સ અને ક્રિએટરને શેર કરી દેવામાં આવે છે। તો આ રીતે મિત્રો અહીં તમે શેર કરીને મતલબ કે અહીં તમે અર્નિંગ કરી શકો છો। હવે રહી વાત મિત્રો કે આમાં ખાલી સવાલ પૂછવાથી કે
જવાબ આપવાથી અર્નિંગ થશે નહીં, પરંતુ તેના માટે તમારે આ પ્લેટફોર્મમાં જોઈન થવું પડશે અને તેનું નામ છે કોરા પાર્ટનર પ્રોગ્રામ, જે હાલમાં જ લોન્ચ કરવામાં આવ્યો છે. પહેલાં અહીં સવાલ પૂછવાના કે જવાબ આપવાનું કોઈ પણ અર્નિંગ થતું ન હતું, પરંતુ અહીંયા જે જોઈન થવા માટેની પ્રોસેસ છે તે એ રહેશે કે અહીંયા તમારે પહેલેથી જ એકાઉન્ટ ક્રિએટ કરીને રાખવાનું રહેશે. તમે જો જૂના યુઝર્સ હો, કોમ્યુનિટી સાથે જોડાયેલા છો, તમારી સાથે સારા ફોલોવર છે, તો કોરા દ્વારા તમારી પ્રોફાઇલને અને તમારું જે પણ એકાઉન્ટ છે તેને સર્ચ કરવામાં આવશે અને તેને લાગશે કે આ એકાઉન્ટ એક જેન્યુઅન એકાઉન્ટ છે, તો તમને એક કોરા ઇન્વિટેશન લિંક ભેજશે અને આ ઇન્વિટેશન લિંકના આધારે જ તમે કોરા પાર્ટનર પ્રોગ્રામમાં જોઈન થઈ શકશો. તો આ કોરા પાર્ટનર પ્રોગ્રામમાં જોઈન થયા બાદ જ તમારી પ્રોફાઇલ, સવાલ અને જવાબ ઉપર એડવર્ટાઇઝમેન્ટ શો થશે. જેવી રીતે યુટ્યુબમાં મોનિટાઇઝેશન ઓન થાય છે, તેવી જ રીતે તમને આ ઇન્વિટેશન લિંક મળ્યા બાદ જ તમારું જે પ્રોફાઇલ છે તેમાં સવાલ અને જવાબની જે જગ્યા છે ત્યાં અમુક એડવર્ટાઇઝમેન્ટ શો થશે. તો આ રીતે અહીંયા મિત્રો અર્નિંગ થાય છે. મેં આગળ થંબનેલ ઉપર શો કરેલું છે કે અહીં તમે લાખો કમાઈ શકો છો, કરોડો કમાઈ શકો છો. તો તેના માટે પણ મેં ઇન્ટરનેટમાં રિસર્ચ કરેલું છે, જ્યાં મેં ઘણા જ યુઝર્સની પ્રોફાઇલ જોઈ છે અથવા તો તેમની સાથે ડિસ્કસ પણ કર્યું છે. તો ઘણા જ યુઝર અહીં $400, $500, $800, $150 કમાઈ રહ્યા છે. પરંતુ અહીંયા મિત્રો ખાલી બકવાસ સવાલ અને જવાબ સાથે તમે કમાઈ શકશો નહીં. એક જેન્યુઅન રીતે તમારે તમારી પ્રોફાઇલને અપડેટ કરવી પડશે, તમામ ડિટેલ અહીં તમારે ભરવી પડશે, ત્યારે જ જઈને આ જે કોરાનો પાર્ટનર પ્રોગ્રામ છે તેમાં તમે કંઈક અર્નિંગ કરી શકશો. આ સિવાય મિત્રો જે કોરાનું પ્લેટફોર્મ છે તેમાં માત્ર ને માત્ર કોરા પાર્ટનર પ્રોગ્રામ દ્વારા તમને ફાયદો થશે તેવું નથી, પરંતુ અહીં તમે તેનો બીજી રીતે પણ ઉપયોગ કરી શકો છો. જો તમે અહીં કોરામાં એકાઉન્ટમાં ક્રિએટ કરેલું હોય તો તમે સારી રીતે લખી શકો છો. તો તમારી વેબસાઇટ હોય અથવા તો યુટ્યુબ ચેનલ હોય તો તમને અહીં લિંક આપવાની પણ એક ઓપ્શન અહીં કોરા પ્રોવાઈડ કરે છે. જો તે તમે લિમિટેશન લિંક આપશો અને કોરાને જે તમામ પોલિસી છે તેને ફોલો કરશો તો તમને અહીં કામ શરૂ રાખવામાં જ આવશે. મતલબ કે જો તમે તેની કોઈ પણ પોલિસીને નથી ફોલો કરી રહ્યા તો તમારી એકાઉન્ટને અહીં સસ્પેન્ડ પણ કરવામાં આવશે. જો તમે લિમિટેડ લિંક કરશો અને તમે જે પોસ્ટ રાઇટ કરો છો તેમાં એક લિંક જોડી દઈશું તમારી યુટ્યુબ ચેનલ અથવા વેબસાઇટની, તો કોરા ઉપરથી તમે સારું એવું ટ્રાફિક તમારી વેબસાઇટ ઉપર અને યુટ્યુબ ઉપર પણ ડાયવર્ટ કરી શકશો. પરંતુ સવાલ એ રહેશે કે તમારો જે સવાલ હોય અથવા તો જવાબ હોય તે યુનિક હોવો જોઈએ અને તેની ઉપર જો વધારેમાં વધારે ટ્રાફિક આવશે અને રેન્ક કરશે તમારો સવાલ કે જવાબ, તો તેના માધ્યમથી અર્નિંગ તો પછીની વાત છે. જ્યારે તમને ઇન્વિટેશન મળશે તે પહેલાં તમે આ જે ટ્રાફિક છે તેને ડાયવર્ટ કરી શકશો તમારી યુટ્યુબ ચેનલ અથવા તો તમારી વેબસાઇટ ઉપર. તો અહીં મિત્રો મોટાભાગના કોન્સેપ્ટ ક્લિયર થઈ ચૂક્યા છે કોરા વિશે. આ સિવાય જો તમે મારી કોરાની પ્રોફાઇલની વિઝિટ કરવા માગો છો તો તેની લિંક મળી જશે ડિસ્ક્રિપ્શનમાં. કોરાની એપ્લિકેશનને પણ તમે ડાઉનલોડ કરવા માગો છો તો તેની લિંક મળી જશે તમને ડિસ્ક્રિપ્શનમાં. આ સિવાય કોરા મિત્રો ઘણી જ લેંગ્વેજમાં અવેલેબલ છે. જો તમે ઇન્ડિયાના છો તો અહીં હિન્દી લેંગ્વેજ પણ અવેલેબલ છે. આ સિવાય તમને અંગ્રેજી સિવાય બીજી ઘણી જ લેંગ્વેજ મળી જાય છે. તો તમે અહીંયા જ્યારે પણ સાઇનઅપ કરો છો, રજિસ્ટ્રેશન કરો છો, તો અહીંયા તમારો ઇન્ટરેસ્ટ શેમાં છે, ટેકનોલોજીમાં છે અથવા તો બીજા કોઈ પણ સબ્જેક્ટમાં છે તો તે તમારે પહેલેથી જ તેને ફોલો કરવાના છે. તમારો રજિસ્ટ્રેશન પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે. તમે સારું એવું કામ કરી રહ્યા છો અને કોરા તમને જો ઇન્વિટેશન મોકલશે તો તમારું અહીંયા લક કામ કરશે અને તમે અહીંયા અર્નિંગ પણ કરી શકશો. તો આજના આ વિડીયોમાં મિત્રો બસ એટલું જ. હું આશા રાખું છું કે કોરા વિશે તમને તમામ જેટલા પણ તમારા મગજમાં સવાલ છે તે ક્લિયર થઈ ચૂક્યા છે. આ સિવાય જો આ વિડીયો વિશે કે કોરા વિશે તમારા મગજમાં કોઈ પણ હોય સવાલ તો વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં તમે મને પૂછી શકો છો. કોરા દ્વારા નેક્સ્ટ જેટલી પણ અપડેટ લોન્ચ કરવામાં આવે છે તો તેની નોટિફિકેશન હું તમને જરૂરથી આપીશ. આ સિવાય તમારા મગજમાં સવાલ જેટલા પણ હોય તે પૂછવા ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી જ મને ખ્યાલ આવશે કે હવે આપણે નેક્સ્ટ વિડીયો કોરાના કયા ટોપિક ઉપર બનાવીશું. આ સિવાય જો હજુ સુધી તમે મને સોશિયલ મીડિયા પર ફોલો નથી કરતા તો તેની લિંક મળી જશે તમને ડિસ્ક્રિપ્શનમાં. તે લિંકને ક્લિક કરો અને મને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર, કારણ કે ઘણી જ બધી નાની અપડેટ આપણે ત્યાં શેર કરતા હોઈએ છીએ. તો આજના વિડીયોમાં મિત્રો બસ એટલું જ. ફરી મળશું આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.